Hey, good noon, guys. I hope you all are safe and healthy at your home. So, I am again welcoming you to in our fifth lecture. Today, we are discussing about a new corrosion type, which name is wet or electrochemical corrosion. સો આપણે આની પહેલાંના લેક્ચર્સમાં જોયું કે ડ્રાય કોરોઝન જે છે એ કઈ રીતે થાય છે, ડ્રાય કોરોઝનની મેથડ્સ શું છે, ડ્રાય કોરોઝનનું બીજું નામ શું છે, ડ્રાય કોરોઝન ઇફેક્ટ કઈ રીતે કરે છે મેટલ ઉપર. સો એ આપણે આની પહેલાંના લેક્ચર્સમાં જોયું અને આજના લેક્ચરમાં આપણે વેટ ઓર ઇલેક્ટ્રોકેમિકલ કોરોઝન મીન્સ કે ભીનું કોરોઝન જે કોરોઝનની બીજી ટાઈપ છે એના પર આપણે ડિસ્કશન કરશું. સો આ નામ પ્રમાણે વેટ કોરોઝન મીન્સ ભીનું કોરોઝન નામ પ્રમાણે ગુજરાતી તમે કરો તો એ આવું થાય. હવે આ કોરોઝનનો મતલબ શું છે? વેટ કોરોઝન, વોટ ઇઝ મિનિંગ ઓફ વેટ કોરોઝન? સો ડેફિનેશન પ્રમાણે આપણે જ્યારે જોવા જઈએ તો ડેફિનેશન જે છે એમાં એવું છે કે આ જે ટાઈપ છે કોરોઝનની એને બીજું નામ જે છે એ ડૂબેલા કાટ તરીકે પણ કહેવામાં આવે છે. મીન્સ કે ઇમર્સ કોરોઝન, કે જે ડ્યુ ટુ ધ મેટલ ઇઝ ડીપિંગ ઇન ધ લિક્વિડ, મીન્સ કે જે મેટલ જે છે એ ડૂબેલી હોય એના કારણે આ વસ્તુ પોસિબલ છે. સો એને ડૂબેલા કાટ તરીકે પણ ઓળખવામાં આવે છે. અને સામાન્ય રીતે જ્યારે કોઈ પ્રવાહ અથવા પ્રવાહી ધાતુના સંપર્કમાં આવે અથવા તો એના કોન્ટેક્ટમાં હોય અથવા જ્યારે બે જુદા જુદા મેટલ અથવા એલોય જે છે એ અંશતઃ હોય, મીન્સ કે અંશતઃ અથવા સંપૂર્ણ રીતે ડૂબી ગયેલા હોય અથવા ઉકેલમાં ડૂબી જાય અને ઓર જે ભીના થાય, મીન્સ કે ઇન શોર્ટમાં કોઈ પણ કન્ડિશનમાં જ્યારે આપણી જે મેટલ છે એ થોડી એવી ડૂબેલી હોય કે સંપૂર્ણ રીતે ડૂબેલી હોય એ વેટ કેમિકલ કોરોઝન, વેટ અથવા ઇલેક્ટ્રોકેમિકલ કોરોઝન કહેવાય. તો ઇન શોર્ટમાં કે ભાઈ માણસ છે એ સંપૂર્ણ પ્રેમમાં ડૂબેલો હોય કે જેવો તેવો ડૂબેલો હોય, પણ એ કહેવાય શું તો કે ડૂબેલો માણસ. સો એની જેમ આપણું જે ભીનું કાટ જે છે મીન્સ કે વેટ કોરોઝન જે છે એનો મતલબ કે સંપૂર્ણ મેટલ ડૂબેલી હોય કે અંશતઃ ડૂબેલી હોય, ઇટ્સ કોલ્ડ અ વેટ કેમિકલ વેટ ઓર ઇલેક્ટ્રોકેમિકલ કોરોઝન. હવે આ જે કેમિકલ કોરોઝન છે એની પાછી 3 ટાઈપ છે. મીન્સ કે 3 રીતે વેટ કોરોઝન જે છે એ ઇફેક્ટ કરે છે. સો પહેલાં જોઈ લઈએ કે ધીસ ટાઈપ ઓફ કોરોઝન ઇઝ ઓલ્સો known as immerse corrosion and generally takes place when a conducting liquid is in a contact with the metal or when two different metals or alloys are partially or wholly dipped or immersed in a solution. Wet or electrochemical corrosion is generally of 3 types. હવે આમાં પહેલું જે છે જે આપણી 3 ટાઈપ્સ જે છે એમાં પહેલી જે ટાઈપ છે એ છે chemical corrosion. So this type of corrosion is a result of an electrochemical or chemical reaction between a metal and its liquid surrounding. મીન્સ કે કેમિકલ કોરોઝન જે ટાઈપ છે એમાં ધાતુ અને તેની આસપાસનો જે લિક્વિડ ફેઝ જે છે મેટલ પ્લસ કે તેની આજુબાજુની મેટલની જે સરફેસ અથવા તો મેટલની આજુબાજુનો જે એરિયા છે એ લિક્વિડ વચ્ચે ઇલેક્ટ્રોકેમિકલ અથવા તો કેમિકલ રિએક્શન જે છે એનું પરિણામ છે. મીન્સ કે આપણી મેટલ ને એની આજુબાજુનું લિક્વિડ એના કારણે કોરોઝન થાય છે. મીન્સ કે એક ફૂલને એની આજુબાજુ ઘૂમતો ભમરો કે જેના કારણે કોરોઝન થવાની સંભાવના વધી જાય છે. બીજું જે છે એ આપણું અંડર વોટર કોરોઝન. ધીસ ટાઈપ ઓફ કોરોઝન ઇન્ક્લુડિંગ corrosion in water pipes of all types, heating systems, steam boilers. The water is in sufficient amount, whereas the air in such type of corrosion is limited. મીન્સ કે આ જે કાટ છે આપણો અંડર વોટર, આમાં વાંચવાનું ગુજરાતી ન કરાય કે પાણીની નીચે લાગતો કાટ. સો અંડર વોટર કોરોઝન વિચ મીન્સ કે આ જે કાટ છે એ એની ટાઈપ્સ ઓફ પાઇપ હોય, કોઈ પણ જે પાણી જે લિક્વિડ કન્ટેન્ટ જે પાસ થવા માટેના પાઇપ્સ છે, હીટિંગ સિસ્ટમ, સ્ટીમ બોઇલર, મીન્સ કે કોઈ પણ એવું ઇક્વિપમેન્ટ કે જેમાંથી લિક્વિડ ફેઝ જે છે એ કન્ટિન્યુ પાસ આઉટ થતો હોય કે જેમાં પાણી જે છે એની ક્વોન્ટિટી અથવા તો એમાઉન્ટ એની માત્રા જે છે એ પૂરતી હોય, તો આવા પ્રકારે જ્યારે કાટ લાગે તો એ જે છે એ અંડર વોટર કોરોઝન કહેવાય. કે આવા કોરોઝનમાં થાય શું તો કે જે એર હોય, મીન્સ કે પાઇપ છે તો હવે તમે પાઇપ એરટાઇટ ફિટ કર્યો હોય તો જે એર સર્ક્યુલેશન છે એમાં લિમિટેડ થઈ જાય, એર સર્ક્યુલેશન વધારે થઈ શકે
નહીં, સો કન્ટિન્યુ ફ્લો જે વહેતો હોય એ પાણીનો વહેતો હોય, તો એના કારણે પણ અંદરથી કાટ લાગે. સો એને જળ હેઠળ એટલે કે અંડર વોટર કોરોઝન જે છે એ આ રીતે થાય. અને જે આપણું થર્ડ જે છે 3 ટાઈપ્સમાંની ત્રીજી ટાઈપ કે અંડરગ્રાઉન્ડ એન્ડ soil corrosion. So this type of corrosion takes place in pipes and other underground structures and in ferrous metals in concrete. This type of corrosion becomes complicated because of various salts present in the soil. Means કે આપણું જે ત્રીજું કોરોઝન છે એનો મતલબ અંડરગ્રાઉન્ડ થઈ જવાનું એવું. સો અંડરગ્રાઉન્ડ કોરોઝન વિચ મીન્સ કે જે આપણી સોઇલ જે અર્થમાં ભાગ છે આપણો જે એ જમીનની અંદર કોઈ પણ પ્રકારે કોઈ એવા ફેક્ટર અફેક્ટિંગ્સ જે છે કે જેના કારણે કાટ લાગે છે. સો એ અંડરગ્રાઉન્ડ એન્ડ સોઇલ કોરોઝન થયું. સો આ પ્રકારનો જે ટાઈપ છે એમાં પાઇપ અને અથવા તો બીજા જે અંડરગ્રાઉન્ડ કન્સ્ટ્રક્શન્સ જે છે એમાં પછી કોન્ક્રીટની અંદર જે મેટલ નાખી હોય કે જે કોન્ક્રીટ કન્સ્ટ્રક્શન જ્યારે કરવાનું હોય તો એમાં ધાતુના જે સળિયા હોય એના આધારે જે બેઝ ઊભો કરવામાં આવે છે. સો એ કોઈ પણ જાતનું કન્સ્ટ્રક્શન્સ હોય તો એમાં જે નીચે અંડરગ્રાઉન્ડ જે કોરોઝન લાગે છે તો એમાં કોરોઝન શું કામ લાગે તો કે જે જમીન આપણી છે એના વિવિધ પ્રકાર જમીનમાંથી જે ડિફરન્ટ ટાઈપ્સ ઓફ જે ક્ષાર જે સોલ્ટ્સ જે બધા છે એના કારણે એ કોન્ક્રીટ અને પાઇપ જોડે રિએક્શન કેમિકલ રિએક્શન જે થાય છે કે જેના આધારે ત્યાં કાટ લાગે છે. સો એ જે છે એ આપણી થર્ડ ટાઈપ થઈ. હવે સૌથી પહેલી વાત કે જે કાટ જે છે એની સંપૂર્ણ સમજ આપણે આગળ રહીએ તો એમાં પહેલું જે છે થોડા ટાઈમ માટે ઇલેક્ટ્રોકેમિકલ જે રિએક્શન્સ જે છે એનો વિચાર કરવો પડે તો આપણને આ કોરોઝન વિશે વધારે ખબર પડે. સો બિફોર પ્રોસીડિંગ ફોર અ કમ્પ્લીટ અન્ડરસ્ટેન્ડિંગ ઓફ ધીસ corrosion, let us first gain some idea about the electrochemical reactions. મીન્સ કે આપણે હવે થોડી ઘણી બહુ ડીપમાં આપણે નહીં જઈએ કેમિકલ રિએક્શન ઇલેક્ટ્રોકેમિકલ રિએક્શન ઉપર, પણ થોડી આપણે માહિતી એની લેશું. સો જ્યારે ધાતુ જે છે મેટલ એના ઉકેલમાં મૂકવામાં આવે અથવા તો સિસ્ટમમાં એક ફ્લો ગોઠવવામાં આવે, પ્રવાહ ગોઠવવામાં આવે કે જે પ્રવાહ આપણી જે કોરોઇડેડ મેટલ જે છે એના ઇલેક્ટ્રોડ્સ અને સોલ્યુશન્સ જે છે એના દ્વારા કરવામાં આવે. મીન્સ કે કોઈ તમે પાઇપ છે તો એ પાઇપની અંદર એવું સેટઅપ ગોઠવ્યું છે કે એમાંથી ફ્લો કન્ટિન્યુઅસ પાસ થાય છે. સો એ કોરોઇડિંગ મેટલ જે છે એના ઇલેક્ટ્રોડ્સ અને સોલ્યુશન હોય એના મિક્સિંગથી એ પાસ થતી હોય. સો એના કારણે કોરોઝનની સંભાવના અથવા તો એના લીધે વધી જાય છે. સો અત્યારના પ્રેઝન્ટ ટાઈમમાં શું છે કે ધાતુના જે આયનો જે છે કે જે સોલ્યુશનમાં મિક્સ થઈ જાય અથવા તો સોલ્યુશનમાં આયનો જે હોય કે જે ધાતુના આયન હોઈ શકે અને ન પણ હોઈ શકે, પોસિબિલિટી ગેરંટી નથી કે ભાઈ ધાતુના જ આયન છે કે નથી. સો એ મેટલ જે આપણી છે એની સપાટી પર જમા થાય અને દરેક ધાતુ જે દરેક મેટલ છે એનું પોતાનું સોલ્યુશનનું એક અલગ પ્રેશર હોય. મીન્સ કે તમે જ્યારે સ્વિમિંગ પુલ કે તમે કોઈ દરિયામાં કે એમાં તમે પાણી જે છે એની અંદર અમુક લેવલ સુધી જાઓ તો અમુક લેવલ પછી તમને પ્રેશર લાગે. સો લાઈક ધેટ કે આ જે સોલ્યુશન છે એના પોતાના ડિફરન્ટ સોલ્યુશન પ્રેશર હોય અને એ જે તે સોલ્યુશન પ્રેશર જે હોય એ દ્રાવણ જે છે સોલ્યુશન પ્રેશર તે દ્રાવણ પોતાને ખુદને વિસર્જન કરવા માટે મેટલ જે છે એનું એક સ્પેસિફિક મેઝરમેન્ટ હોય અને એના આયનો જે છે એના આયનો જે છે એને મોકલવાની ક્ષમતા ધરાવે. સો when a metal is placed in a solution, a current is set up in the system and the current is carried by the electrodes of a corroding metal and the ion in the solutions. The current is carried by the metal ion going into the solution or by the ions in the solution depending on the surface of the metal. Every metal has its own solution pressure and this solution pressure is a measure of the metal to dissolve itself in the solution or the capacity of the metal to send its ion into the solution. When a metal is brought contact with the solution, some positively charged metal ions goes into the solution leaving the metal surface negatively
charge. Because of the negative charge or accumulation of electrons, an electrostatic field is set up in the system, and as a result the positively charged ions in the solution are held up by the negatively charged surface of the metal, and further dissolution of metal into the solution does not take place further. The metal's ion will continue to dissolve into the solution in electrostatic field that has been developed is somehow destroyed or removed. This indicates that when a metal is in contact with the solution of its own salt, the tendency of the metal to dissolve is decreased or suppressed. મીન્સ કે જ્યારે કોઈ ધાતુ જે છે એ સોલ્યુશનના સંપર્કમાં લાવવામાં આવે છે ત્યારે કેટલાક જે આયનો જે છે એ પોઝિટિવલી ચાર્જ હોય સોલ્યુશનમાં, કે જે ધાતુની જે સપાટી છે, જે મેટલની જે સરફેસ છે એને નેગેટિવલી ચાર્જ કરે, કેમ કે જે ચાર્જ ફોર્મ જે છે એ પ્લસ માઇનસ હોય તો એટ્રેક્ટ કરે એકબીજાને અને પછી જે છે એ વસ્તુ પોસિબલ થાય. બાકી સેમ ચાર્જ બે પોઝિટિવ હોય તો એની વચ્ચે અપાકર્ષણ લાગે, સો એના લીધે થઈને વસ્તુ પોસિબલ ના પણ થાય. સો આ જે નેગેટિવ ચાર્જ જે છે એ ઇલેક્ટ્રોનની સંચય ઇલેક્ટ્રોન જે છે એના કારણે સિસ્ટમમાં એક ઇલેક્ટ્રોસ્ટેટિક આખો એરિયા ક્રિએટ થાય, કે જેના પરિણામે શું થાય તો કે આપણા જે પોઝિટિવલી જે ચાર્જ આયન જે છે એ ધાતુની જે મેટલ જે આપણી છે એની નેગેટિવલી ચાર્જ જે આખું સરફેસ એરિયા જે છે એના દ્વારા ક્રિએટ થાય, અને જે સોલ્યુશન આપણું છે એ સોલ્યુશનમાં મેટલ જે છે એને વધારે વિસર્જન, મીન્સ કે આપણી જે મેટલ છે એ વધારે ડિઝોલ્વ થાય, કે જે આગળ વધારે સ્થાન ન લે, કેમ કે આપણી મેટલ ત્યાં ડિઝોલ્વ થઈ જાય છે. સો મેટલ આયન જે છે એ ઇલેક્ટ્રોસ્ટેટિક એરિયા જે એનો છે એટલામાં એનું ડિઝોલેશન, મીન્સ કે એનું ઓગળવાનું અથવા તો વિસર્જન કરવાનું ચાલુ રાખશે, કે જે ડેવલપ થયેલા હોય એ કેટલું નાશ થાય છે અથવા તો દૂર થાય છે. સો આ જ વસ્તુ જ્યારે થાય તો એ એવું દેખાડે છે, એ વસ્તુ એ ઇન્ડિકેટ એવું કરે છે કે જ્યારે કોઈ ધાતુ જે છે તેને પોતાના અથવા તો મીઠાના જે ઉકેલ જે છે એના કોન્ટેક્ટમાં હોય છે, અથવા તો આપણા જે સોલ્ટ્સ જે છે કે પોતાનો ઓન સોલ્ટ હોય, એ જે મેટલ છે એનો પોતાનો ઓન સોલ્ટ હોય એના સંપર્કમાં આવે ત્યારે જે મેટલ જે છે એને વિસર્જન એટલે કે એનું ડિઝોલ્વ થવાનું એનું જે ટેન્ડન્સી છે એ ઓછી થતી જાય છે અથવા તો દબાય છે, કે ડિપ્રેસ થાય. મીન્સ કે કોઈ મેટલ છે એ પોતાના સોલ્ટના કોન્ટેક્ટમાં આવે ત્યારે એ મેટલ જે છે એનું ડિઝોલેશન, મીન્સ કે વિસર્જન થવાની જે એની કેપેસિટી અથવા તો એની જે વૃત્તિ છે એ ઓછી થતી જાય અથવા તો દબાઈ જાય છે. સો સોલ્યુશન જે છે એ ધાતુના આયનો જે હોય એનું જેટલું ઓછું વિસર્જન થાય એટલું વધારે દ્રાવણ જે છે એ દ્રાવણમાં મેટલનું વિસર્જન થવાની વૃત્તિ વધી જાય. મીન્સ કે સોલ્યુશન જે છે એમાં આયનો જે છે જેટલા ઓછા વિસર્જન થશે એટલું જ વધારે આપણા દ્રાવણમાં જે મેટલ જે છે એ ડિઝોલ્વ થશે. સો the greater the dilution of the metal ions in the solution, the greater would be the tendency of the metal to dissolve in the solution. If the metal has great tendency to dissolve in the solution, then the surface of the metal will have a great tendency to become electronegative. Moreover, when a metal is in contact with the solution of its own ions, a state equilibrium is reached at the definite equilibrium potential between the ions of metal in solution and the electrons are negatively charged particles on the surface of the metal. The equilibrium potential is known as electrode potential, which is generally measured in volts with respect of the hydrogen scale. Means કે જ્યારે સોલ્યુશન જો કોઈ મેટલ આપણી જે છે એ ધાતુમાં કોઈ દ્રાવણમાં ઓગળવાની જે એની વૃત્તિ છે એ ખૂબ હોય તો પછી ધાતુની જે સપાટી પર ઇલેક્ટ્રોનેગેટિવ આયન જે બનવાની જે વૃત્તિ છે એ સૌથી વધારે એટલે કે વધારે મોટી હશે, કે ઇલેક્ટ્રોનેગેટિવ જે છે એ વધારે ક્રિએટ થાય છે, કે જેના કારણે આપણી જે મેટલ છે એ દ્રાવણમાં ઓગળે છે. અને જ્યારે કોઈ ધાતુ જે છે તે તેના પોતાના આયનો જે છે એના સોલ્યુશન સાથે સંપર્કમાં હોય ત્યારે સંતુલનની એક સ્થિતિ જે છે એ એક એવા પોઈન્ટે પહોંચી જાય કે જ્યાં દ્રાવણમાં ધાતુના આયનો અને ધાતુની સપાટી એ બંને પર ઇલેક્ટ્રોન અથવા નેગેટિવલી ચાર્જ આયન્સ જે આપણા પાર્ટિકલ્સ જે છે એ એક સ્પેસિફિક અથવા તો એક ચોક્કસ સર્ટેન જે સંતુલન સંભવિત હોય એ સંતુલન ક્રિએટ કરે છે.
અને સંતુલન જે છે એ સંતુલન સંભવિત ઇલેક્ટ્રોડ કે જે આપણે ઇલેક્ટ્રોડ પોટેન્શિયલ જે છે એને એ રીતે ઓળખવામાં આવે છે કે જેને ઇલેક્ટ્રોડ પોટેન્શિયલ કહી શકો તમે. સો સામાન્ય રીતે એ જે વસ્તુ છે એ હાઇડ્રોજનનો જે સ્કેલ આપણો છે એની સંદર્ભમાં એના સાથે વોલ્ટમાં માપવામાં આવે. હવે આ જે સંતુલનનું જે સોલ્યુશન જે છે ઇક્વિલિબ્રિયમ સોલ્યુશન જે છે એમાં ધાતુની જે સાંદ્રતા છે એ આપણો જે કોન્સન્ટ્રેશન જે લેવલ છે એનું ટેમ્પરેચર પર ડિપેન્ડ કરે છે કે સંતુલન સોલ્યુશન જે છે એની ધાતુની જે સાંદ્રતા જે છે એ વસ્તુ ડિપેન્ડ કરે છે એની પર તો કે તાપમાન ટેમ્પરેચર ઉપર. અને એક શ્રેણી કે જે વિવિધ પ્રમાણમાં ઘટાડાની શક્યતા વધે જેમ ક્રમમાં એમ પ્રમાણભૂત રીતે ઓક્સિડેશન જે છે એનું સંભવિત ઘટતા ક્રમમાં અથવા તો વિવિધ ઇલેક્ટ્રોડ્સની જે ગોઠવણી હોય કે જે એનું પ્રતિનિધિત્વ કરે છે તો તેને ઇલેક્ટ્રોકેમિકલ શ્રેણી કહેવામાં આવે છે. સો તમને ક્વેશ્ચન એક્ઝામમાં પૂછી શકે કે ભાઈ ઇલેક્ટ્રોકેમિકલ જે સિરીઝ જે છે એને શું વોટ ઇઝ ધ ડેફિનેશન ઓફ ઇલેક્ટ્રોકેમિકલ શ્રેણી, કે એક શ્રેણી કે જે વિવિધ પ્રમાણમાં ઘટાડાની શક્યતાઓ વધતા ક્રમમાં અથવા પ્રમાણભૂત રીતે ઓક્સિડેશન સંભવિતના ઘટતા ક્રમમાં વિવિધ ઇલેક્ટ્રોડ્સની જે ગોઠવણીનું પ્રતિનિધિત્વ કરે તો તેને ઇલેક્ટ્રોકેમિકલ શ્રેણી કહેવામાં આવે છે. સો the equilibrium depends upon the concentration of the metal in solution and the temperature of the solution. A series which represent an arrangement of various electrodes in the increasing order of their standards reduction potential or decreasing order of the standard oxidation potential is called electrochemical series. So આ ક્વેશ્ચન તમને એક્ઝામમાં પૂછી શકે, 1 માર્ક 2 માર્ક જે તમારે ઓછા માર્ક્સના ક્વેશ્ચન આવે છે એમાં કે ભાઈ ઇલેક્ટ્રોકેમિકલ સિરીઝ જે છે એ શું છે અથવા તો ડેફિનેશન ઓફ ઇલેક્ટ્રોકેમિકલ સિરીઝ. તો આ જે છે ઇલેક્ટ્રોકેમિકલ સિરીઝની ડેફિનેશન થઈ. તો હવે આપણે જે ઇલેક્ટ્રોકેમિકલ જે સિરીઝ છે એનું થોડાક મહત્ત્વપૂર્ણ લાક્ષણિકતા જેને કહી શકો, કેરેક્ટરિસ્ટિક્સ ઓફ ઇલેક્ટ્રોકેમિકલ સિરીઝ. સો અમુક ઇમ્પોર્ટન્ટ વસ્તુ જે છે કે જેમાં મેટલ અથવા તો જે કોરોઝન જે થાય છે અથવા તો જે રિએક્શન પાર્ટ લે છે એ કઈ રીતે હોવી જોઈએ. સો ધ ઇમ્પોર્ટન્ટ કેરેક્ટરિસ્ટિક ઓફ ઇલેક્ટ્રોકેમિકલ સિરીઝ આર, નંબર 1, the most active metals are at the top of the series. મીન્સ કે જે સિરીઝ છે એમાં સૌથી એક્ટિવ જે વધુ સક્રિય આપણી મેટલ જે છે એ ટોચ ઉપર હોય, મીન્સ કે ટોપ ઉપર હોય. સિરીઝ જે આપણી આખી ઇલેક્ટ્રોકેમિકલ સિરીઝ ગોઠવવાની થાય તો એ વસ્તુમાં એ જે મેટલ એક્ટિવ છે એ ટોચ ઉપર હોય. બીજો પોઈન્ટ જે છે એ કે ધ મોર નેગેટિવ એન્ડ ધ રિડક્શન પોટેન્શિયલ ધ મોર રિએક્ટિવ the metal will be in displacing other metals from their salts. For example, copper less below silver. Thus, if some copper foils are added to silver nitrate solution and silver get displaced from the solution. Means કે ઘટાડાની જે આપણે નેગેટિવ જે વસ્તુ છે એને રિડક્શન, નેગેટિવ પાર્ટની રિડક્શન પ્રક્રિયા, ઘટાડાની જે સંભાવના જેટલી નકારાત્મક હશે એ ધાતુ અન્ય મેટલ્સ અને તેના સોલ્ટમાંથી વિસ્થાપન પ્રક્રિયા જે છે ડિસ્પ્લેસિંગ, તો એ પ્રક્રિયા વધુ ક્રિયાશીલ, વધુ તમને સામું રીબેક આપશે કે વધુ તમારું પ્રતિક્રિયાશીલ હશે કે જે તમને આપી શકે વધારે. એટલે કે આપણી જે કોરોઝનની જે પ્રોડક્ટ જે છે એ વિસ્થાપન પ્રક્રિયા થવાના કારણે આ વસ્તુ પોસિબલ થઈ શકે. ઉદાહરણ તરીકે લેવા જાઓ તો તમે ચાંદીની નીચે જે છે એ કોપરલેસ આવે, ચાંદીથી નીચે પછી મેટલમાં કોપરલેસ, અને આમ જો કેટલાક કોપર ફોઇલ જે છે એ સિલ્વર નાઇટ્રેટનું જે સોલ્યુશન છે એમાં ઉમેરવામાં આવે તો ચાંદીનું જે એટલે કે સિલ્વરનું જે આપણું દ્રાવણ છે એમાંથી રિપ્લેસ એટલે કે વિસ્થાપન પ્રક્રિયા થઈ શકે. જો સી પોઈન્ટ જે છે એ મેટલ્સ નિયર the top of the series are strongly electropositive or weakly electronegative and lose electrons readily to give cations. They are readily oxidized, hence they are good reducing agent. Means કે જે ટોપ પરના એકદમ એક્ટિવ જે ઇલેક્ટ્રોપોઝિટિવ આપણા જે આયનો અથવા તો મેટલ્સ જે છે એ અથવા નબળી ઇલેક્ટ્રોનેગેટિવ હોય અને એ જે છે એ કેટાયન્સ જે આપણા છે એ કેટાયન્સ આપવા માટે અથવા તો ઇલેક્ટ્રોન જે છે એ ઇઝીલી ગુમાવી શકે
કે જે કેવા હોય કે ઇલેક્ટ્રોનેગેટિવ વલણ એનું જે છે એ નબળું હોય, તો એ જે છે ઇલેક્ટ્રોન ઇઝીલી ગુમાવી શકે, એટલે કે એ ઇઝીલી ઓક્સિડાઇઝ હોય અને સારા એવા એ રિડ્યુસિંગ એજન્ટ તરીકે વર્તન કરી શકે. સો મેટલ્સ અબાઉ ધ હાઇડ્રોજન ડિસ્પ્લેસ હાઇડ્રોજન ફ્રોમ ડાયલ્યુટ એસિડ, મીન્સ કે હાઇડ્રોજન ઉપર જે ધાતુઓના પાતળા એસિડ્સમાંથી હાઇડ્રોજન હોય તો એને વિસ્થાપન કરે, કે આપણો જે હાઇડ્રોજન જે છે એની ઉપરની ધાતુઓ જે છે એના પાતળા એસિડ્સ, મીન્સ કે ડાયલ્યુટ એસિડ્સ, આપણા જે એસિડનું કોન્સન્ટ્રેશન લેવલ્સ હોય એ ડાયલ્યુટ હોય, તો એમાંથી હાઇડ્રોજન જે છે એ ઇઝીલી વિસ્થાપન મીન્સ કે એને ડિપ્લેસ કરે. Elements near the bottom of the series are highly electronegative and gain electrons readily to form, and hence they are readily reduced. Metals lying above the hydrogen are easily rusted, while they are lying below the hydrogen are not rusted. Means કે શ્રેણી જે છે આપણી સિરીઝ એ બોટમના જે તત્વો છે કે જે હાઈલી ઇલેક્ટ્રોનેગેટિવ હોય અને આયનો રચવા માટે ઇઝીલી ઇલેક્ટ્રોન મેળવી લેતા હોય, એટલે કે સરળતાથી ઇઝીલી એ રિડ્યુસિંગ કરી દેતા હોય, રિડ્યુસ થઈ જતા હોય, તો એ વસ્તુ છે કે એલિમેન્ટ્સ આપણા જે છે એ શ્રેણીની નજીકના જે એલિમેન્ટ્સ છે એ આપણા ઇઝીલી હાઈલી ઇલેક્ટ્રોનેગેટિવ હોય અને ઇઝીલી ઇલેક્ટ્રોન મેળવી શકતા હોય, કે જે સરળતાથી આપણે ઇઝીલી રિડ્યુસ થઈ શકે. અને હાઇડ્રોજન જે છે એની ઉપર પડેલી જે ધાતુઓ છે એ સરળતાથી કાટવાળું બને, કે જ્યારે ત્યાં પડેલા હાઇડ્રોજનને કાટ લાગતો નથી. હાઇડ્રોજન જે છે એની ઉપર ધાતુ હોય તો એ ઇઝીલી કાટવાળું બને, પણ હાઇડ્રોજનને કાટ લાગે નહીં. અને હાઇડ્રોજનથી ઉપરની જે આયરન અથવા તો ઉપરનો જે બીજી અન્ય ધાતુ છે કે જે વરાળને વિઘટિત કરે, મીન્સ કે છૂટી પાડે છે, ડીકમ્પોઝ કરે છે અને હાઇડ્રોજનને મુક્ત કરે છે, કે જ્યાં ઘટાડાની એટલે કે રિડ્યુસિંગની સંભાવના વધારે, જેટલી વધારે એટલો ઓક્સિડાઇઝિંગ એજન્ટ જે આપણો છે એ મજબૂત બનાવે. અને જે રિડ્યુસિંગ જે છે એ સંભવિત ઘટાડવાની સંભાવના જે છે એને મતલબમાં કે રિડ્યુસિંગ વસ્તુ આપણું રિડ્યુસિંગ થવાનું જે છે એ રિડ્યુસિંગ એજન્ટ જે છે એ ઓછું કરે, એની સંભાવના ઓછી કરે છે. સો iron and the other metals above hydrogen decompose steam and liberate the hydrogen. The greater the reduction potential, stronger the oxidizing agent. The lower the reduction potential, stronger the reducing agent. સો આ હતી જે હતી એ કેરેક્ટરિસ્ટિક હતી, કે એની લાક્ષણિકતાઓ હતી, ઇલેક્ટ્રોકેમિકલ રિએક્શન જે છે એની લાક્ષણિકતા હતી. સો હવે જ્યારે આપણે કોરોઝન થાય, વેટ કોરોઝન જે છે કે જેમાં લિક્વિડ કન્ટેન્ટ છે હાઇડ્રોજન અથવા તો ઓક્સિજન એટલે કે પાણી, H2O જે છે આપણો કમ્પોનન્ટ એનું પાણી એટલે કે પાણી થ્રુ અથવા તો એના કોન્ટેક્ટમાં આવવાથી થાય છે. સો હાઇડ્રોજન જે છે એનું ઇવોલ્યુશન માની લો કે ના હોય, કે ઇફ ધેર ઇઝ નો ઇવોલ્યુશન ઓફ હાઇડ્રોજન, સો ઓક્સિડાઇઝિંગ એજન્ટ દ્વારા અથવા તો સોલ્યુશનમાં જે હાજર આપણો ઓક્સિજન હોય એના દ્વારા કોરોઝનનું જોડાણ થાય અને જે કોષ આપણા જે અંદરના જે કોષ હોય એ કોષ જે છે એને અસ્થિર કરે, મીન્સ કે એની સ્ટેબિલિટી જે છે એ ડિસ્ટર્બ કરે અને એના કારણે એનોડ જે આપણો હોય એનો કાટ લાગવાનું ચાલુ થઈ શકે છે. So if there is no hydrogen evolution, corrosion of anode can continue because of the formation of corrosion couples and the depolarization of the cells by oxidizing agent present or by dissolved oxygen present in the solution. So આ વસ્તુના કારણે ઓક્સિજન આ જે પ્રોસેસ થાય છે એને ઓક્સિજન પ્રસરણ કાટ કહી શકો. મીન્સ કે ધીસ ઇઝ કોલ્ડ એઝ એન ઓક્સિજન ડિફ્યુઝન કોરોઝન, કે જેનો જે રેટ જે છે એ અથવા તો વાયુ એટલે કે ગેસિયસ ફોર્મ ઉપર ડિપેન્ડ કરે અથવા તો ઓક્સિડાઇઝિંગ જે એજન્ટ છે એનો ઉમેરો કરીને વધારી શકાય. કે આ જે ઓક્સિજન ડિફ્યુઝન કોરોઝન થાય છે, તમને ભાઈ વધારે ઉતાવળ ચડી કે ભાઈ મારે આને કાટ જલ્દી લગાડવો છે, સો આ વસ્તુમાં તમે એક્સટર્નલી ઓક્સિજન જે છે એ તમે અથવા કોઈ ગેસ એડ કરી, ઓક્સિજનનું કન્ટેન્ટ ગેસ એડ કરીને અથવા તો ઓક્સિડાઇઝિંગ જે એજન્ટ હોય એ એડ કરીને તમે એનું જે કોરોઝનનું જે રેટ છે એ વધારી શકીએ. સો આ જે છે એ ધાતુ જે હોય આપણી કોરોઇડેડ મેટલ, એનું ન્યુટ્રલ સોલ્યુશન જે હોય, તટસ્થ આપણું જે સોલ્યુશન હોય
એને કાઢવામાં આવી શકે. તો એના પણ અમુક પોસિબિલિટીઝ છે કે ધારો કે ઓક્સિજન જે છે એ આપણે ઓગળેલ ગેસ તરીકે અથવા તો ઓક્સિડાઇઝિંગ એજન્ટના રૂપમાં સોલ્યુશનમાં હાજર હોય તો એક આ વસ્તુ થાય. બીજું તો કે બે મેટલ્સ જે છે એ જુદી જુદી મેટલ્સ જે છે એના કોન્ટેક્ટમાં આવે. ત્રીજું તો કે અશુદ્ધિઓ જે છે એ અશુદ્ધિઓ તરીકે અથવા તો ઇલેક્ટ્રિકલ્સ જે પાર્ટિકલ્સ હોય ઇલેક્ટ્રિકલ કોન્ટેક્ટ ત્યાં સુધી એ ધાતુમાં વધુ ઉમદા ધાતુ છે એવું કંઈ એ વસ્તુ પોસિબલ થઈ શકે. અને જે લાસ્ટ કે ધ મેટલ જે આપણી છે એનું જે માળખું એનું જે સ્ટ્રક્ચર હોય એ ડ્યુપ્લેક્સ સ્ટ્રક્ચર હોય. સો આટલી પોસિબિલિટી હોય તો જે આપણું ન્યુટ્રલ સોલ્યુશન જે છે એ કાટ લાગવામાં આવી શકે. આ પોસિબિલિટીના લીધે આ વસ્તુના લીધે આપણું જે ન્યુટ્રલ સોલ્યુશન છે એના લીધે કાટ લાગી શકે. So this is called oxygen diffusion corrosion, the rate of which can be increased either by the aeration by adding an oxidizing agent. A metal may be corroded in a neutral solution if oxygen is present in the solution as a dissolved gas or in the form of the oxidizing agent. Two different metals are in contact. Third is there is more noble metal in the metal present either as an impurity or is in electrical contact. નેક્સ્ટ ઇઝ ધ મેટલ હેઝ ડ્યુપ્લેક્સ એલોય સ્ટ્રક્ચર. સો આ જે હતું એ આપણું ટ્રાય અથવા ઇલેક્ટ્રોકેમિકલ કોરોઝન કે જે આપણે જોયું કે કઈ રીતે ભીનું કોરોઝન જે છે વેટ કોરોઝન થઈ શકે. આની પહેલાંના લેક્ચરમાં આપણે ટ્રાય કોરોઝન જોયું. આ હતું આપણું આજનું હતું એ વેટ કોરોઝન. હવે જ્યારે નેક્સ્ટ લેક્ચરમાં આપણે મળીશું ત્યારે નેક્સ્ટ લેક્ચરમાં આપણે આની કોરોઝન ઉપર જે ફેક્ટર અફેક્ટિંગ કરે છે એના વિશે ડિટેલમાં ચર્ચા કરશું કે કોરોઝન ઉપર કયા ફેક્ટર અફેક્ટિંગ કરે છે. સો થેન્ક યુ.